હું 100% વિડિયો માં એફર્ટ મારતો હોય તો 90% તો ખાલી વાળ માં જ જાય છે મારો ટાઈમ. 5 મિનિટ જાય તો આમ વાળ જાય, 5 મિનિટ જાય તો આમ જાય, ખબર જ નથી પડતી વાળ ને કઈ દિશામાં વધવું. પછી હું છેલ્લા કંટાળે છે ને ગમે એ પોઝિશન લઈ લો આવી રીતે અને ઠપ કર દો આખો બ્લોગ. કેમેરા પાછળ કામ કરવું ને બહુ સહેલું છે, કેમેરા ની આગળ કામ કરવું ને એટલે હવે આ છોકરીઓ કેમ ટાઈમ લે છે ની ખબર પડી. વિડિયો તો ટાઇટલ અને મારો બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી ગઈ છે કે હું અત્યારે છું સેલ્ફ ક્વોરન્ટાઇન. સેલ્ફ ક્વોરન્ટાઇન નો મતલબ ખબર છે? આ 4 દિવાલ વચ્ચે એકલાને રહેવાનું. ના તો તમે કોઈને મળી શકો, ના તો કોઈ તમને મળી શકે. ફક્ત તમારી સાથે હોય છે તમારી તનહાઈ. એવું કશું નથી. તો આજના વિડીયોમાં વાત કરીશ કે હું સેલ્ફ ક્વોરન્ટાઇન કેવી રીતે થયો છું અને સેલ્ફ ક્વોરન્ટાઇનમાં મારી જિંદગી કેવી રીતે ચાલે છે. લેટ્સ ગો. સ્ટાર્ટ કર્યો ત્યારનું મને લાગે છે કે આ બ્લોગમાં કંઈક ઘટે છે, તો પછી ખબર પડી કે આ બ્લોગમાં ઘટે છે મારા ચશ્મા. તો સવાલ એ છે કે એનકે ભાઈને સાલો રીટેક લેવું પડે છે. તો સવાલ એ છે કે હું અત્યારે સેલ્ફ ક્વોરન્ટાઇન કેમ છું? મને કોરોના નથી થયો. કોઈ મારવાના મૂડમાં હોય તો જતા રહેજો ઘરે. તો સવાલ એ છે કે ખબર નહીં રીટેક કેમ ના આવે. ઓકે ઓકે ઓકે. તો સવાલ એ છે કે એનકે ભાઈ અત્યારે સેલ્ફ ક્વોરન્ટાઇન કેમ છે સાલા? તો સવાલ એ છે કે હું અત્યારે સેલ્ફ ક્વોરન્ટાઇન કેમ છું? અરે યાર સાલા વાળ અરખા નથી રહેતા. ઓકે તો સવાલ એ છે કે હું સેલ્ફ ક્વોરન્ટાઇન કેમ છું? તો હમણાં મારા ઘણા સંબંધી છે એ લોકોને હું લઈને ગયો હતો સિવિલ હોસ્પિટલ. એમાં હું મારા કેટલાક સંબંધીના પોઝિટિવ હતો અને કેટલાકને નેગેટિવ હતો. હું પોઝિટિવ વાળાના સંપર્કમાં પણ આવ્યો હતો અને નેગેટિવ વાળાના સંપર્કમાં આવ્યો હતો. પણ સારી વાત એ હતી કે આપણે ગ્લવ્સ પહેરતા હતા, સેનેટાઇઝરનો યુઝ કરતા હતા અને બહુ પ્રિકોશન રાખેલું હતું. એટલે આપણને એ વાતનું ટેન્શન નહોતું કે ભાઈ કોરોના થઈ જાય. પણ તો પણ તો મેં એવું વિચાર્યું યાર કદાચ ઇન કેસ 1% આપણી પાસે કોરોના આવવાના ચાન્સ હોય તો આપણે પહેલેથી થોડીક સેફટી રાખી લઈએ. એટલે હું આજે તમે જે સ્ટુડિયો કયો કે રૂમ કયો કે ગમે તે કયો એમાં હું અત્યારે 4-5 દિવસ સેલ્ફ ક્વોરન્ટાઇન થઈ ગયો છું. એ ધ્યાન રાખું છું કે કદાચ મને કંઈ પણ સિમ્પટમ્સ દેખાય તો મારા ફેમિલી સુધી ના પહોંચે એ વસ્તુ. કોરોના ભગવાનની દયાથી હજી સુધી તો કઈ સિમ્પટમ્સ દેખાણા નથી અને આગળ દેખાશે પણ નહીં. અને કોઈ મને ગવર્મેન્ટમાંથી ક્વોરન્ટાઇન કરવામાં નથી આવ્યો. પણ આપણે થોડીક સેફટી લઈને જાતે જ સ્વયં ક્વોરન્ટાઇન થઈ ગયા છે જેથી આગળ સુધી ના પહોંચે. બહુ જ્ઞાન પેલી દીધું. જોઈ શકો છો મારા સોફાની હાલત. તો ઉપર એક ગાડલું નાખીને મેં આને અત્યારે ટેમ્પરરી બેડ બનાવી દીધો છે અને દિવસે અહીંયા સુવાનું હોય તો થઈ જાય છે અને રાતે નીચે સુઈ જાઉં છું ગાડલું નાખીને. અને આ ટેબલ છે એને મેં બનાવી દીધું છે થોડુંક દવાખાનું. અને આ છે ગરમ પાણી, આ છે ધાણાનું પાણી ફોર ઇમ્યુનિટી, આ છે ગોળનું પાણી, આ છે આપણો સેનેટાઇઝર, આમાંથી રાતે શ્લોક બોલવામાં કામ લાગે છે, અને આ છે ધૂપબત્તી જેનાથી વાતાવરણમાં હવા શુદ્ધ રહે છે. ઓકે આની તો શું વાત કરું યાર, આની ઉપર તો હું જીવું છું યાર. આમાં છે ખજૂર પાક, પછી અડદિયો ટોપરા ભાગ, એવું કશું નથી. તો આમાં છે દવા જેવું ભાત ભાત જાત જાતની દવા લો એ બધી આમાં છે. આ બધી વસ્તુ અત્યારે ઇમ્યુનિટી માટે યુઝ કરું છું. તો આ રૂમની હાલત થોડીક બદતર થઈ ગઈ છે. જુઓ તમે આ પટ્ટા લગાડ્યા છે, રૂમાલ છે, બધું અસ્ત વ્યસ્ત થઈ ગયું છે. મને તો અંદરથી એવું થાય છે કે આ રૂમમાં હવે સ્વચ્છતા અભિયાન કરવાની જરૂર છે. તો ચાલુ કરી દઈએ હવે. લાઈટ થઈ ગઈ છે સેટઅપ, થોડું ઘણી તમને ઇફેક્ટ મળે તો સારી વાત છે. અધરવાઇઝ બસ આમનો એક્સપેરિમેન્ટ કરવા માટે લગાડી છે. તો જે લોકો જિજ્ઞાસા વૃત્તિના હશે એ લોકોને મેં જે વસ્તુ બતાવી એમાંથી થોડુંક જાણવાની ઈચ્છા થઈ હશે કે ભાઈ તમે જે દવા બતાવી એમાં આ એક ધૂપ તમે બતાવી હતી અને આ એક ચોપડી બતાવી હતી, તો આનો ઉપયોગ શું છે? તો તમારી જેમ મને પણ નથી ખબર કે આનો ઉપયોગ શું છે. તો આ છે ધૂપબત્તી. આ ગાયના લગભગ ઘી માંથી બનાવે છે એ લોકો, શુદ્ધ કંઈક વેદ પાસે બનાવે છે. અને આનો ઉપયોગ તમે કરો ને
વાતાવરણ ની જે હવા હોય ને એ શુદ્ધ થઈ જાય છે, એટલે આપણે શ્વાસ લેવામાં થોડુંક સારું પડે, એટલે કે શુદ્ધ હવા હોય એ આપણા શ્વાસમાં આવે. તો મારી ક્વોરન્ટાઇન વાળી લાઈફ અને રેગ્યુલર લાઈફ માં શું ડિફરન્સ છે તમને કહી દઉં કે મારી રેગ્યુલર લાઈફ માં હું બપોરે અને સાંજે જે નીચે મારું ઘર છે ત્યાં હું જમવા માટે જાઉં છું, અને મારી અત્યારે જે ક્વોરન્ટાઇન વાળી લાઈફ છે એમાં હું બપોરે અને રાતે જમવા માટે તો નીચે જાઉં છું પણ રૂમ ની બહાર રહીને જમું છું. આટલો જ ડિફરન્સ છે. રૂમ ની બહાર આપણું જમવાનું આવી ગયું છે. પંખો કેમનો ઘર ઘર થાય છે અને બંધ કરો. જેટલો મારો સાઉન્ડ નથી આવતો એટલો તો પંખાનો આવે છે. મેં મારા કરિયરના સ્ટાર્ટિંગના 3-4 વર્ષમાં ઘણી બધી સ્ક્રિપ્ટો લખી છે, શૂટિંગ કર્યું છે, સિનેમેટોગ્રાફી કર્યું છે, એડિટિંગ ઘણું બધું કર્યું છે, પણ એક વસ્તુ નથી કર્યું અને જે મારો કમ્ફર્ટ ઝોન પણ નથી, અને એ છે કેમેરા સામે આવીને કામ કરવું. મારી હદની બહારની વસ્તુ છે પણ હું ટ્રાય કરું છું દિવસે દિવસે થોડુંક થોડુંક એક એક સ્ટેપ આગળ ચડું. એટલે હું ટ્રાય એવી કરું છું કે કમ્ફર્ટ ઝોનની બહારમાં જઈને થોડીક વસ્તુ એક્સપ્લોર કરું, તો થોડીક વસ્તુ નવી નવી ટ્રાય કરવાની કોશિશ કરું છું. ટ્રાય એટલે કોશિશ ન થાય બાફી નાખ્યું. મને ઇંગ્લિશમાં 10મામાં 72 ગુણ આપી દીધા હતા, એટલે જ 28 માર્ક કપાણા છે. આટલું ખરાબ ઇંગ્લિશ, કઈ વાંધો નહીં. ઓકે, તો વ્લોગમાં જે જે વસ્તુ તમને આજે બતાવવા માંગતો હતો એ ઓલમોસ્ટ મેં બતાવી દીધું છે, અને અત્યારે હું કરી રહ્યો છું વ્લોગનો એન્ડ, અને એન્ડ જે શૂટ કરવાનો બાકી છે ને એના માટે થઈ રહ્યું છે અત્યારે લાઇટિંગ સેટઅપ. ઓકે, તો લાઇટિંગ સેટઅપ થઈ ગયું છે અત્યારે. તો વ્લોગ એન્ડ કરું એની પહેલા થોડુંક જ્ઞાન પેલી દઉં. ખાસ કરીને યંગસ્ટર છે જેના મને મેસેજ આવતા હોય કે ભાઈ યુટ્યુબમાં કરિયર કઈ રીતે બનાવું, ભાઈ મારે તો વ્યૂ નથી આવતો. ભાઈ એક દિવસમાં લોકો એટલી મહેનત કરે છે કે તાજમહેલ બનાવી દે. એટલે ભાઈ હું તો એટલું જ કહીશ કે એક દિવસમાં તાજમહેલ ના બને, તાજમહેલ બનાવવો હોય તો ધીમે ધીમે વાર લાગશે. અત્યારના યંગસ્ટરને ખાસ કરીને પેશન્સ નથી થોડુંક પણ, જે ઉંમરમાં હું અત્યારે છું 24, તો મને એટલી ખબર પડે છે કે અમુક વસ્તુમાં પેશન્સ જરૂરી છે. લાઈક કેટલી બી મોટી પ્રોબ્લમ આવી જાય આપણે રાત દિવસ એમાં લાગી છું કે આનું સોલ્યુશન આવે, એનું સોલ્યુશન કોઈ દિવસ નહીં આવે, એનું સોલ્યુશન હંમેશા સમય જ આપશે. તો આ થોડુંક એન કે બાબત તરફથી જ્ઞાન છે. તો પેલી દો સ્વાહા, અત્યારે રોગચાળો ગજબ રીતે ફાટી રહ્યો છે, તો એનાથી બીવાની જરૂર નથી, થોડુંક પ્રિકોશન રાખવાની જરૂર છે. સેનેટાઈઝર નો યુઝ કરો, માસ્ક નો યુઝ કરો. બધા લોકોને એમ જ લાગે છે કે હું સ્માર્ટ છું. હું મારી વાત નથી કરતો, બધા પોતપોતાની જાતની, એમ બધા લોકોને એવું લાગે છે કે હું સ્માર્ટ છું ને મને કોરોના નહીં થાય, અને બધા લોકોને પછી લઈ જવો પડે છે સિવિલમાં. પણ હમણાં થોડુંક જાળવી લેજો, કારણ કે તમે એનકે બાપુના વ્યુઅર્સ છો, તો હું થોડુંક તમને પ્રેમ ભર્યું મમ્મી વાળું જ્ઞાન આપીશ પાછું. સ્વાહા, તો મળી નેક્સ્ટ વિડીયો માં, ત્યાં સુધી બાય. આ વાળ કયા દિશામાં જવા માંગે મને ખબર નથી પડતી. મારા કરિયરની જેમાં વાળ પણ દિશા ભટકી ગયું લાગે છે.